નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપની સાથે હું લસણ ફોલવાની ખૂબ જ આસાન અને સરળ એવી રીત બતાવું છું। એ રીત મુજબ તમે મિનિટોમાં જ વધુ ક્વોન્ટિટીમાં લસણ ફોલી અને તૈયાર કરી શકો છો। રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો। જો ચેનલ પર નવા છો તો અપડેટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। પહેલી રીત મુજબ લસણ ફોલવા માટે હું અહીં લઉં છું લસણના 5 ગાંઠિયા। અહીં લસણની કળીઓ મેં છૂટી છૂટી કરી લીધી છે, તેના પરથી મેક્સિમમ ફોતરા દૂર કરી દેવાના છે। નેક્સ્ટ પ્રોસેસ માટે એક બાઉલમાં મેં 1 કપ જેટલું હુંફાળું પાણી લીધું છે। અહીં હાથથી ટચ કરી શકાય એટલું હુંફાળું પાણી લેવાનું છે। અહીં વધારે પડતું ગરમ પાણી નથી લેવાનું। હવે તેમાં તૈયાર કરેલી લસણની કળીઓ ઉમેરીશું। માત્ર 1 જ મિનિટ માટે આને રેસ્ટ આપીશું। લસણના જે ઉપરના ફોતરા છે તે હુંફાળા પાણીના સંપર્કમાં આવે છે, જેથી સોફ્ટ પડે છે અને તેને આસાનીથી દૂર કરી શકાય છે। 1 મિનિટના રેસ્ટ પછી આ ફોતરા થોડા સોફ્ટ પડેલા દેખાય છે, એને હળવા હાથે મેશ કરી લેવાના। અહીં વધારે પડતું ગરમ પાણી નથી યુઝ કરવાનું। જો પાણી વધારે પડતું ગરમ હોય તો લસણની કળીઓ પર કુકિંગ પ્રોસેસ શરૂ થાય અને લસણની કળીઓનો થોડો સ્વાદ પણ બદલાઈ શકે। લોટથી 2 મિનિટ માટે આ લસણની કળીઓને મેં હળવા હાથે મસળી લીધી છે અને અહીં લસણમાંથી ફોતરાઓ અલગ થતા તમે સાફ જોઈ શકો છો। હવે લસણની આ કળીઓને હું અલગ લઈ લઉં છું, છતાં પણ લસણની કોઈ કળીઓ ઉપર ફોતરું દેખાય તો તેને આ રીતે ફટાફટ અને આસાનીથી દૂર કરી શકાય। અહીં તમે માત્ર ગણતરીની મિનિટોમાં જ વધુ ક્વોન્ટિટીમાં લસણ ફોલી અને તૈયાર કરી શકો છો। જ્યારે લસણ યુઝ કરી અને કોઈ પેસ્ટ બનાવીને લાંબો સમય સુધી સ્ટોર કરવાની હોય એવા સમયે આ રીત યોગ્ય નથી, કારણ કે લસણ પાણીના સંપર્કમાં આવવાથી ખરાબ થવાની પણ શક્યતા રહે છે। એવા સમયે લસણ ફટાફટ કઈ રીતે ફોલીને તૈયાર કરી શકાય એ પણ બતાવું છું। અહીં મેં બધી જ કળીઓ પરથી ફોતરા દૂર કરી દીધા છે। પાણી યુઝ કરવાના કારણે લસણની આ કળીઓ થોડી ભીની છે, માટે સુતરાઉ સાફ કપડા પર આ લસણની કળીઓ લઈ અને હળવા હાથે એને કોરી કરીશું, બિલકુલ આ જ રીતે, જેથી લસણના અપર લેયર પર જે મોઇસ્ચર છે તે દૂર થાય। ત્યારબાદ લસણની કળીઓને આ રીતે છૂટી છૂટી કરી અને થોડી વાર માટે રેસ્ટ આપી દેવાનો। હવે જ્યારે લસણની કળીઓને લાંબા સમય માટે સ્ટોર કરવી હોય તો પાણી યુઝ કર્યા વગર ફટાફટ કઈ રીતે તૈયાર કરી શકાય તે જોઈશું। બીજી રીત મુજબ લસણની કળીઓને ફટાફટ ફોલવા માટે મેં સેમ મેથડથી જ લસણની કળીઓને અલગ કરી દીધી છે। તેમજ નેક્સ્ટ પ્રોસેસ માટે મેં એક પેન પ્રી હીટિંગ માટે મૂકી દીધી છે અને 2 મિનિટ માટે એને પ્રીહીટ કરી લીધી છે। સ્ટવની ફ્લેમ મીડિયમથી પણ ઓછી સેટ કરીને લસણની આ કળીઓને સતત ચલાવતા રહી અને હળવી એવી જ શેકવાની છે। અહીં માત્ર 1.5 થી 2 મિનિટ માટે લસણની આ કળીઓને હળવી એવી જ શેકવાની છે, વધારે પડતી શેકાઈ ન જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે। લસણની કળીઓ શેકાતા લસણનું જે અપર લેયર છે એ ખૂબ હાર્ડ બને છે અને હાર્ડ બનવાથી આસાનીથી એના ફોતરા દૂર કરી શકાય છે। લસણની કળીઓ હળવી એવી શેકાઈ જતા સ્ટવની ફ્લેમ ઓફ કરીશું। આ કળીઓને પ્લેટમાં લઈ લઉં છું। હાથથી શકાય એટલું ઠંડુ પડતા જ લસણની કળીઓને આ રીતે હળવા હાથે પ્રેસ કરવાથી લસણમાંથી ફોતરા આસાનીથી દૂર કરી શકાય। આ રીત મુજબ પણ તમે ખૂબ જ ઓછી મહેનતે ઝડપથી લસણના ફોતરાઓ દૂર કરી શકો છો। અહીં લસણ શેકી અને ફટાફટ લસણના ફોતરા દૂર કરી દીધા છે। અહીં મેં આપની સાથે કુલ અલગ અલગ લસણ ફોલવાની 2 રીત શેર કરી છે। તમને કઈ રીત વધુ પસંદ પડી તે મને કોમેન્ટ બોક્સમાં લખી બતાવજો। તેમજ રેસીપી સારી લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।